નમસ્તે, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીમાં। તો ચાલો આજે આપણે બનાવીશું રવાનો શીરો। જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો। તો રવાનો શીરો બનાવવા માટેની તૈયારી શરૂ કરીએ। રવાનો શીરો બનાવવા માટે 1 વાટકી રવો લીધો છે। રવાને ચેકવા માટે અડધી વાટકીથી પણ ઓછું ઘી લીધું છે। ઘીની જગ્યાએ આપણે તેલનો ઉપયોગ પણ કરી શકીએ છીએ। રવાનો શીરો ગળ્યો બને તેટલી ખાંડ લીધી છે। ખાંડ આપણે જરૂર મુજબ એડ કરીશું અને 1 મોટો વાટક્યો દૂધ લીધું છે। રવાના શીરામાં આપણે દૂધનો ઉપયોગ કરીશું એટલે શીરાનો સ્વાદ સારો આવે। તો પહેલાં હવે રવાને આપણે ઘીમાં શેકી લઈશું। ઘી એડ કરી દઈશું। હવે તેમાં રવો એડ કરી દઈશું। તો આવી રીતે આપણે રવાને ઘીમાં શેકી લઈશું। રવાનો કલર થોડો એવો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને ઘીમાં શેકાવા દેવાનો છે। થોડો એવો બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે રવાને શેકાવા દઈશું। રવાને આપણે તવીથેથી આ રીતે સતત હલાવતા રહેશું એટલે રવો છે તે ઘીમાં સારો એવો શેકાઈ જાય। રવાનો કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે। ગેસની ફ્લેમને આપણે થોડી એવી મીડિયમ કરી દઈશું। હાઈ ફ્લેમ ઉપર તળીએ તો રવો છે તે જલ્દીથી બ્રાઉન કલરનો થઈ જાય છે એટલે તેને ગેસની મીડિયમ આંચ ઉપર જ શેકવાનો છે। તો રવાને અહીંયા ઘીમાં સારો એવો શેકી લીધો છે। કલર પણ તેનો બ્રાઉન થઈ ગયો છે। હવે આપણે તેમાં દૂધ એડ કરી દઈશું। હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ તે દૂધને આપણે બાળી દઈશું। તો દૂધ થોડું એવું બળી ગયું છે। હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું। ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેશું એટલે ખાંડનું જે પાણી થયું હશે તે પણ બળી જશે। તો આ રવાનો શીરો તૈયાર થઈ ગયો છે। ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું। રવાના શીરાને હવે આપણે એક અલગ પ્લેટમાં લઈ લઈશું। ઘી લગાવી દીધું છે પ્લેટમાં। હવે આપણે તેમાં શીરો એડ કરી દઈશું। તવીથેથી શીરાને આ રીતે ચારે બાજુ ફેલાઈ દઈશું। તો રવાના શીરાને મેં આ રીતે એક અલગ પ્લેટમાં લઈ લીધો છે। હવે આપણે રવાના શીરાને 5 મિનિટ માટે ઠંડો થવા દઈશું। 5 મિનિટ થઈ ગઈ છે। શીરો પણ ઠંડો થઈ ગયો છે। હવે આપણે તેને કટિંગ કરી લઈશું।
તો હવે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. શીરો બનાવતી વખતે જો આપણે તેમાં એલચીનો સ્વાદ પસંદ હોય તો આપણે એલચી પાવડર પણ એડ કરી શકીએ છીએ. તો આ તૈયાર છે રવાનો શીરો. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો.